નમસ્કાર, મારું નામ અશોકભાઈ ચાવડા અને મારી બાજુમાં મારી ધર્મપત્ની જયશ્રીબેન ચાવડા છે. લગભગ 22/3/2021ના રોજ તેને જુદા જુદા પ્રકારની સમસ્યાઓ આવી. આમાં આંખો પીળી થવી, યુરિન પીળી થવી, હાથનું જે સ્કિન છે એ પીળી થવી. એટલે અમે એલોપેથિક ડૉક્ટરને ડીસા મુકામે બતાવ્યું અને નામાંકિત ડૉક્ટરે અમને સોનોગ્રાફી અને રિપોર્ટો કરાવતા લીવર પેરેન્કાઇમલ ડિસીઝ નામનો જે રોગ છે તે આ બેનને થયો છે તેવું એમને પુરવાર કર્યું. ત્યારબાદ જુદા જુદા રિપોર્ટમાં એમનું બ્લિરુબિન, એચઈબીટી, એસજીઓટી આ બધાનું લેવલ ખૂબ ઊંચું આવ્યું અને ત્યાંથી ડૉક્ટરને રેકમેન્ડ કરે એટલે અમદાવાદના નામાંકિત ડૉક્ટરને બતાવ્યું અને તેમને મને કહ્યું કે આ તો લીવરનો ભયંકર રોગ છે, આખી જિંદગી દવા લેવી પડશે, આ મટી નહીં શકે. સાથે સાથે એવું પણ કહેવામાં આવ્યું કે આ દવાઓ છે આખી જિંદગી ચાલુ રાખવાની અને બહુ મોંઘી દવાઓ હતી. એવામાં મારી ધર્મપત્નીએ આ બધી બાબતની જાણ થતાં તેને પોતે યુટ્યુબ ઉપર જુદા જુદા પ્રકારના વિડીયો જોયા અને વિડીયો જોતાં આર્યુભવ એટલે ડૉક્ટર હેમાંગભાઈ સોનીના વિડીયોમાં જુદા જુદા લીવરના દર્દીઓ હતા અને તેમને દવા લેવાથી સંપૂર્ણ મટી ગયું હતું એવું મને મારી ધર્મપત્નીએ જણાવ્યું. ત્યાર પછી અમે સીધો અમદાવાદ ડૉક્ટર હેમાંગભાઈ સોનીનો કોન્ટેક્ટ કર્યો. ત્યાં રૂબરૂ મળ્યા, બધા રિપોર્ટ બતાવ્યા અને તેમની ટ્રીટમેન્ટ ચાલુ કરી. શરૂઆતમાં આવે ત્યાં આ સાહેબ પાસે આવ્યા ત્યારે એ રિપોર્ટમાં જે પીળિયાના લક્ષણો છે એ વિશેષ પ્રકારે જોવા મળેલા હતા. રિપોર્ટ પણ બહુ ના વેલ્યુ જે બહુ ઊંચા હતા. 15 દિવસની દવા ડૉક્ટર હેમાંગભાઈ સોનીને લીધા પછી ધીમે ધીમે રિપોર્ટ કરાવ્યા તો 15 દિવસ પછી મોટાભાગના રિપોર્ટો નોર્મલ થઈ ગયા. એ સમય દરમિયાન મારી ધર્મપત્નીએ ડૉક્ટર હેમાંગભાઈ સોનીએ જે પરેજી પાળવાનું કહ્યું એ પરેજીનું સંપૂર્ણ પાલન કર્યું અને છેલ્લા 1 વર્ષ પછી બધા જ રિપોર્ટો નોર્મલ છે. પરંતુ આજે તો રિપોર્ટ નોર્મલ છે જ, પણ છેલ્લા 6 મહિનાથી બધા રિપોર્ટો નોર્મલ છે અને તેની કોઈ ફરિયાદ નથી. સાથે પોતે બધું ઘરનું કામ પણ સાથે સાથે કરે છે અને શરૂઆતમાં એને ખૂબ તકલીફ હતી, વજન ઘટી ગયું હતું. એ પણ એક સમસ્યા હતી. વજન ઘટવું એટલે 10 કિલો વજન ઘટ્યું હતું, આ એક મોટી સમસ્યા હતી. અને આજે એનું વજન 48 કિલોમાંથી 54 કિલો, 6 કિલો વધી ગયેલું વજન છે અને અત્યારે એને કોઈ પણ પ્રકારની તકલીફ છે નહીં અને સંપૂર્ણપણે દવાઓ એની ચાલુ છે, પરેજી પણ ચાલુ છે. છેલ્લા 2 મહિનાથી દવાઓ પણ બંધ છે. મારું નામ જયશ્રી અને મને પીળિયો થયો હતો. દિવસે દિવસે શરીર ઉતરતું જતું હતું. પછી દવાખાને બતાવ્યું તો ડૉક્ટરે રિપોર્ટ કરવાનું કહ્યું. તો રિપોર્ટ કરાય એમાં આ પેરેન્કાઇમલ લીવર ડિસીઝ આવ્યું. એટલે પછી મેં ધીરે ધીરે આ તમારા યુટ્યુબ પર વિડીયો જોયા. તો યુટ્યુબમાં આમાં તમારો હેમાંગભાઈ સોનીનો વિડીયો જોયો. એમાં બધા રિવ્યુ સારા હતા. એટલે મને એમ કે હવે આપણે ત્યાં બતાવી જોઈએ. પછી ત્યાં બતાવ્યું. ત્યાં વિઝિટમાં ગયા તો ડૉક્ટરની દવા 15 દિવસ લીધી. 15 દિવસમાં મને સારું લાગ્યું. ધીરે ધીરે આમ શરીરમાં શક્તિ આવી, થોડું થોડું વજન વધતું ગયું અને આમ કામ કરવાની ઈચ્છા થતી. પહેલાં કામ કરવાની ઈચ્છા નથી થતી અને ધીરે ધીરે મને સારું થયું. અને સાહેબે કહ્યું એ પ્રમાણે મેં દવા ફોલો કરી, ચાલી પાડી અને હવે સારું છે. છેલ્લા 6 મહિનાથી દવા આમ થોડી ધીરે ધીરે ઓછી કરતા ગયા સાહેબ અને હવે સારું છે. મહિનાથી તો દવા છે નહીં બિલકુલ અને ખોરાક પણ સારો ખાવો છે. અને મારો અનુભવ એવો છે કે મારી ધર્મપત્નીને આ દવાઓથી ખૂબ સારું થઈ ગયું છે, મટી ગયું છે. તો ભવિષ્યમાં આવા કોઈને લીવરના પ્રશ્નો થાય તો એલોપેથિક દવાની જગ્યાએ આયુર્વેદિક દવાઓ કરાવજો. ડૉક્ટર હેમાંગભાઈ સોનીનો સંપર્ક કરજો. સાથે સાથે મેં ડીસાના અને અમદાવાદના 2 દર્દીઓને પણ અહીંયા મૂક્યા છે અને એમના પરિણામો પણ 15-20 દિવસમાં ખૂબ સારા જોવા મળ્યા છે. ડૉક્ટર હેમાંગભાઈ સોની આર્યુભવ અમદાવાદનો કોન્ટેક્ટ કરવાથી અમે દવાઓ તો ચાલુ કરી,
પણ સાથે સાથે તેમનો સંપૂર્ણ સ્ટાફ અને ડૉક્ટર હેમાંગભાઈ સોનીનું જે દર્દી સાથેનું કોરસ્પોન્ડન્ટ હતું એ ખૂબ સુંદર હતું. અમે ગમે ત્યારે ફોન કરતા ત્યારે ઉઠાવતા હતા અને ગમે ત્યારે ફોન કરીએ ત્યારે ઉઠાવે એટલું જ નહીં પણ એની સંપૂર્ણ સંતોષકારક જવાબ મળે એવો જવાબ અમને મળતો હતો અને અમને એક હુંફ રહેતો હતો. અને સાથે સાથે સ્ટાફને જ્યારે દવાઓ કુરિયર દ્વારા મૂકવાની હોય ત્યારે એમને ફોન કરીએ તો એ પણ ખૂબ સુંદર જવાબ આપતા. સાથે સાથે તેમના તમામ સ્ટાફ છે એ ખૂબ કોઓપરેટિવ હતો અને ખૂબ સારી રીતે અમને સહયોગ આપતો હતો. એમનો ખૂબ ખૂબ આભાર.